હાજુ તો ખબર નથી. આપણે તમે રાંચી આયા એટલે ઓહો કોઈ અલગ જ ઉત્સવ હતો. કોઈ અલગ જ આજે અલગ જ ઉત્સવ છે. પણ હાડુ બોલો હાડુ. આમ તો મારું છે ગામડામાં રહેવાનું તો બહુ મજા આવે મને તો. હું વગડો છે. વગડા જેવું જ લાગે છે ને આ તો હાડુ. ગોમડું કેવાય. આ તો ખેતરમાં આયા ને એટલે આપડે એવું લાગે. પણ હું કહું તમને બોલો. કાત તો તમારા જેટલી જમીન હોય ને એટલી બધી સંભાળવી છે કે મારા હાડુ જેટલી ખેતી કરું છું. 2 વીઘા કાપલો છે. 2 વીઘા તળ વતાવ. 1.5 લીટર નું કાપલું ને 1.5 લીટર નું એવડો બે તળ કાપલો વતાવું. એવું પણ હીરા પેલા હાડું પેલા પાડા બલ લેબડો પાડી જાવ તો સારું હતું. અને પાડું ઉકળે રાખો. પાડી રાખતા હોય તો ભેંસ ના થાય. હવે તળ હું કે હાડું પાડું કોમો આવે. એવું છે ઓહો હેડો કદા ને હેડો પાડું આપણે મોટો કઈ વેચે ને તોય 10-20 હજાર માં આવે. ખબર પડશે. બતાવું હું. એવું ઓહો આ જો આ ભાડા ઈડા આ જો અત્યારે વાયેલા છી. કેવા છે ખાલી હાડુ બોલો હાડુ. એરંડા તો જબર થયા હે ને તોય એરંડું ઉગે ના હોય એવું તો બન્યું જ નહીં. આ હાડુ એરંડા બારી તો ગોડો થઈ ગયો મારો દિયોર બોબી ની સોગન હો. હાડુ જો એરંડા તો ઊન તમે ભરાવશો તો તમે તો મંદી નહીં આવે. એરંડા ભરાવા મંદી નહીં આવે. ડોસી ને લાવવાની જરૂર નહીં. હોક પડી રહી મોહણમ. ઓહો હાડુ ચમ એરંડો પર હવે ફરક જાગ્યો છે. મારે હારીને લાવવા નહીં. હારી આવે તો હું જોતું તું. આ હારી ની આઈ એટલે તો બુયા વાઈ છે. નકા બાપડો પેલા ખેમા ભાઈ ને શું બોલે. ઓહો હો કોઈ બોલે એટલે બગડી જાય મારે હારી. બગડી જાય છે. હું તહે યાર હગું કરાવ્યું પણ તા હારી તો ઓહો ઓમ વાત જોડો. પેલા તો એવો નતો લાગતો તાને. આ તો એવો નતો લાગતો પણ હવે છી બગડી ગયો છે. આ તાઈ છી બગડી ગયો. હું ખડવાનું છે. હા તો તમે એક ભૂલ કરો છો. બોલો એરંડા હરાય પણ અંદર મેદવાન રાખજો એટલે એરંડા નેના હોય એટલે ઉગી જાય કમ્પ્લીટ. અહીંયા હું કરું. એક બકુ પેલા પાડાનું સંભાળું કે ડોશીનું સંભાળું કે એંડોનું સંભાળું. પણ એ તો હું લેબડો ભેગો કરાવું તમને. હા કરાવો. હેડો તા ને આપણો લેબડો. અને આજ તો પેલા ખેમુજી કહેતા હતા કે હા રાતે આવવાના બેહવા. ઓહો ખેબુજી આબાર આશીર્વાદ. અને પેલા તો દેખાતા જ નહીં. લાલુજી ના આપડા પેલા જીવણજી. ઓહો જીવનજી તો આબાર છે. ઘણી વાર હાખો જીવણીઓ આટલે ચોક દેખાડતો હશે. અને વન હેતાજી બાજુ આવે તમે પેલા એરંડા કોણ આવ્યા એ જીવણજી ના એંડા હી. આ પેલા દેખો રહ્યા. ઓહો રે મોટા મોટા રે. મારી માતાની જોગન હાડું તમે તાર શું કરો હો. 4 મહિનો પેલા ગબ્બી બુઢાએ હાડું એવું જીવણજી હોય હાડું અમાર કાલ આયા તા રે રહ્યા. આવો તમે તો જીવનજી આવતા જ નહીં હમણાં તો. શેરડી હું ખા કરો. તમે તો નેના હતા ને એટલે માં ભેગું રખાતા એટલે ચડ્ડી પહેરતા એટલે તમે શેરડી ના બહુ લેટવા હતા ને હાલે બહુ લેટવા હો. લેટવા વેળા વધારે હારા ના પાહા. આપડે લેબડો પાડવાનું કરો ને મોડું થા બહુ. હાડું બોલ કે કેવા જીવડિયા હાડું બોલ કે બડા હાડું હેડા તું મારી આબરૂની પથારી ફેવડી. હારું બોલ હારું. હાડું ને ગબ એવું હોય ગમરી એવું. અમે તો કશું નહીં હોય. હું તો અમદાવાદ નહીં રહેતો. ઓવા પેલા ફાફડા આવું ને એરા બધા બનાવવાના આવું છું અંદર. ઓવા આ દુકાનમાં તમારે જો ગોમડે આવતા છે ને એ ફાફડા હું જ બનાવું છું. આપણે હું મામા હાડું માટે લાવવાનું હતું. હા ફાફડા આટલા બધા. પણ કેવું થયું ખબર હે મારે ઉસી ટ્રેન નીકળી જી વેલા તે પછી આ પબ્લિક કાઈ ચોડે સાધવા લાયા તા ભૂટવા સાધવા. એમાં હાડું એ ફાફડા બેકલા તા બધું પૂરીઓ ભજો બધું મેકાયું તું. ઓવા મસ્ત હું તો ફાફડા મો લાઈન ખાતો ને કાલ તમે એક નંબર બનાતા હું તો મજા આવી જતી ખાવાની. ડોશી કે આ ખાખરા કરે બનાય મને તો મને શું ખબર તો
તમે મેડો બનાવ્યા હાડું આપણે લેબડો નહીં પાડો લેવા હું લેબડો ચડું તય ચા હાડું તય તો બેહો એ જીવડિયા ઓય આવજો ઓય આ તું ઘડીવાર લેબડો વેરાય કે બા હાડું દ આબરૂ રા જવું જોવો હું એ અધર ખાવું તા ને તું અત્યાર તો ને બોય ભોય વેડું હા હા રેડો હું હાડું હોય મારી માની સગન મફતથી કોમ મળી ગયું હારું કરી છો સળુએ ના પડ્યું પેલો જીવણીઓ જતો રહ્યો હાડું હા બોલો હાડું હું તમે પેલા એરંડા સંભાળતો પેશા થી હા હા હાડું ભરતા આપણો જ છીએ આ ખેતર આપણો જ છીએ કોઈ બોલે નહીં કોઈ નહીં બોલો ને નહીં બોલે જે બોલે ખાલી બા બંકા પાડ મિલ દેજો પણ આ હાડું મને બીક લાગે કૂતરો ની અલે હું પોતે ભૂંડળો છું તારે કૂતરું હું બીક લાગે લે તારે કૂતરું બી કદી ગામમાં જોયા ના હોય એટલે મને નવા નવા ના દેખાઈએ એ તો તારે જો ખાલી કૂતરું ભા તો ખાલી બરાબર બોલાવજો આ ભૂંડળો ઈંડા વચ્ચે થઈને આવશે આમ હુંગરો એવું છે ઓય એવું પણ ખોટું લીધું હોય, હું જતા આવતા હા નહીં હા બોડાવત બેજો મરી જાય તો નાખ થાશું સારું હેડો હા હાડું જો હા લેબડો તમારો પારજે જીવડિયા પાલ્યા પાર આ પાળું ભરે પડી રહ્યા ને કે ડોખવા બી અડશે પાછી બધા તો ખાલી ખોટી ડોખવા કેમોજી નહીં હું અરે ખેમો જીબલો ખેમલો રાતી યાદ આવે સાંજ એ જીવડિયા પાર દેલે પડી રહ્યા ને કે મરી ગયે ના પાળું તમારા જેવો નહીં તમે તો બાબડી ઉડા તમારા જેવો નહીં હું તમારા જેવો તારી ડોશી સર એ બધા ખબર છે તારી ડોશી કેવી છે તું ચોથી ટપચ્યો લે આ તારે બફુરદા ગાળા બો બેવા જો લગી તો લઈને જબલ માં હગો કે તાર હગો રાતે આયા તા તો મારો હાડું પેલો કાળું કાળું ઓ એ હું કો ભાઈ દઉં રોટલા બનાયા ઘેર ઘેર રોટલા બનાય પણ એ તો યાર બહુ અત્યારે ખવડાવી દીધું એ તો કોઈ ટાઈમ છે અત્યારે ખવડાવવાનો એ તો હું કહીએ ખવડાવી દીધું અમારો ટાઈમ જ છે કે તારે ખવડાવવાનો એ તમે 2 વાગે ખાતા હોય કબી બુઢા બેબર તો ના ખોય કોઈ તારે ના ખવડાવાય હું તો મારા કાંતે ખાવા લઈ જઉં છું અલ્યા પણ એ તો તું વાજી ખવડાવી દેજે બાપુ એ તો આ બેડા ભરવા જાય પેલા રોટલા બગડી જાય એ તો બગડી જાય તો શાકે બગડી જાય એ તો હો બધું બગડી જતું તારે ખાઈ લેજો તારા છોકરો બોકરો બધા પણ હગાર બીએ ખવડાવી ના દીધું. ચાલે હું તો મારા હગા અત્યારે ખવડાવી એ તો આજ વાજી શાકે હગો તો રાય જોઈ સીધા ચેડદારે આને મેં હગો એક દાડો કાલ આજનો દાડો કાલનો દાડો કીરી બે દારે કો આ કોણ આવી હગો હગા હા બોલો આવો આવો હગા ગાવો હાડું એરંડા જબર થયા પેશા તારે એડા તો આપણા જ છે બધા આપણો જ લાકો એવું લે માગે રોટલા શાક જો કાળુજી આપ જઈ દો આ ઇલાકો આપણો પેલો ઇલાકો ચારે કોર ચર્ચા અલે આપણી જ બંધ છે કે તારી ચડતા માર ઘેર ખાવા એડજો હગા હગા તમારી ભૂલ થાય જે મારી ભૂલ થાય ખાવાનું તમારે હાડું એ કહીએ રોટલા કહીને મેં આયા તને કાલ નતું કીધું કીધું તું પણ એ તો થોડું વહેલું આપવું પડે કે આ તો મારે હાડું આ તો શાક ચડતું તું હું આકન ગલ્લા પેલા ગોમમાં લેવા જતો સાઈસ ને બાઈસ બધું એવું હ ઓહો તે તો આપણે ફ્રીજમાં મેલ દેજો હોજે ખાઈ લેવું તે ફાઈનલ આવશે કે હોજે બોલાવા આવજો વહેલા નક માર હાડું પા વહેલા રોટલા કઈ ક્યારે કે આવું? નાખ્યું આઠ વાગે? માર હાળી નહીં એટલે વહેલા રોટી કાઢીશું તાન શાક ભાઈ શું બનાવ્યું તું આને શાક તો બનાય તું બટાકો ડુંગળી ખાલે શું બનાવ્યું કદી સારું ભાઈ બનાય તું બટાકા ડુંગળી શાક આ તો કદી પછી ભાઈ મારા હાડું તો કાયમ ના રોધવા શીખી રોજ તો શીખી ગયા એટલે પછી ઓવા. વહેલા બનાવી દી હોદના ફાઈનલ આવજો પણ વહેલા કહેવા આપવું પડે મે આ હાથ વાગે આવી ગયો કે સો વાગે આવી ગયો 100 વાગે આવી જજો હા 100 વાગે આવી ગયો શું કરો હાલે વાગણ આ તો હા તા દે ખાતું શેતરવા હું હવે ભજન ગાવા આયા છીએ ગરબા ગાવા આયા છીએ આ ના એ તા જોતા જાય એ જોતા જાય ગાયર ડા ભરતા છે તું એ પાછો એ જીવડિયા ભરી દાસ અલ્યા પેલો પડશે હાડું ઉતર લ્યા તું ઉતર જે તું ઉતર પડશે હાડું ભરી દાસ તમારું ઘટિયા ગોગમણી અડશે હમણાં તું ઘટિયા ઉતરી જા લે ઓય કે તારા ભોય ના પાડું હા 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 તું તમે શું કર્યું લેબડો આટલો પાડ્યો અલ્યા ઉતર કે લે જીવડિયા આવડો ઘટિયો છે ને ચડી ગયો તો લેબડો એલા પાડ્યો લે આવું રમત કરી હાડું તમાર અમાર તો એવું નહીં હોતું ભેંસોને ખવડાવવા માટે અમાર તો પાપડી ખોન ને ભેરું કેવું બધું હોય છે હાડું એરંડા ચૂંટીને લઈને આયા અરે એરડા તો અહીં તૂટી લઈને આવ્યો તારા અરે ખબર મને નહીં પડતી. ચૂંટ્યા ધો આપડા કલ્ટીને ઉખાડીને આવ્યો તું મને કોનો કઈ ખબર ના બોલતે લાવા લ્યો હાડું એરંડાનું નુકસાન આવ્યું મારી માતાની શોગન
હું નહીં ચૂંટ્યા તારી બોબી વાડી છો અગર ખાવ છું તું અત્યારે જતો રે મારું બગસ ખરાબ થાય ના પેલા જતો રે તું જતો રે માર મગજ ખરાબ થાય તો હગા વાત કહું મારી માતાની સોગન મારો હાડું મું નેનપણથી મને ખબર છે હાથોનો સૂટો હો પાહો ક્યાં ટાઈમ ભાજી નાખે એનો વિચાર નહીં કરો પાહો હું એ આધોનો છૂટો જ છું મારી માતાની સોગન અમે આપણે હગામાં ઝઘડો ના સારું લાગે આમ હું તમને તો બોલ્યો હું પેલા બોલું છું હીરો વધારે બોલાવશે શ્યામાજી તમને કહી દઉં રઘુજી ને હું બે જણા રે ને હા. એક નંબર ના ગામમાં ધૂળ ચટાઈ એવા છીએ પા તમને આટલે માટી ચડી જાવ પા ઓરા જાવ તો ગોમન ને આગળ તાકાત હોય તો ખબર પાડી દીવે તો બે બેન હગા ઓમ આવો હા ખાજે હાડું હા ખા તના ઘટિયા તેરા બાપ બે તારા ભમાતા તોર ખબર નહીં તારા ખબર નહીં તારા છોકરા ને તારા બ્યોર ભમાતા આપણો શેઠો કાપી નાખ્યો તો તો અમે જેના હતા તો ભમાઈ જાવ મોટા થઈ જાવ તો આજુ ગોમન ને આગળ વાત ના અયા તું જતો રે મારા હાડું પોચવા કેરી આયા છે એટલે આ વગસવાઈ નીકળવી તમને બોલું અલે આનું ભમાવો રઘુજી આપણે બેવાન થઈ એ તો હાકા ઓ થોડા દા હાકા હાડું જાડે પસવાડો શેપટ કાઢ્યા જ છે હા તો હું હમણાં જાઉં છું હગા જળાય ના ભાઈ માં લડાતું છે અરે હું એરંડો પેલા વતમાં વાત કર ખેમાજી જો બોલે. વાત મારા ઉપર આવશે તો હું કોઈ નહીં કરું પણ મારા ભાઈબંધ ઉપર આવશે તો તને એક થાપ ગોઠિયા ખવડાવવા હાલ કહેવાય. હાલ વધને નીકળે ચડ્ડા મડ્ડા લેવા રેવા દા મારી માતાની સોગન હું એ તો એ રંડો ચૂંટી લાવ્યો એના માટે કીધું મારા હાડું ને તે આ તો બે ઝઘડવા મધ્ય ના કીધું હોય તો સારું હતું આ તો કેમ હું આમ કરું મારી માતાની સોગન કોનો ફોન આવ્યો વળી હાલો હેતરમાં જવાનું તું ને એવું સારું હા છોડા હગા આગા મારા જવાન થયું છે ચોકર જવા થયું સવારી તાર પાછું અમદાવાદ અમદાવાદ જા થયું છે સાહેબ નો ફોન હતો આ સાહેબ બોલતા હતા ઓહો એ તો જવરાય છે સાહેબ ચિયો સાહેબ છે ખાલી મને ફોન કહેજો. કરી લાજો હું ફોન કરી આલો પણ હાડું એવું ના ચાલે તમાર જેવું આમ સ્વભાવ સારું જોવે એ તો મોટા મોટા સાહેબો ના હોય કાવજી તો આજ રાતી રહી જો કાલ હવારે દેખડી જઈશું લાજો ફોન લાવો ફોન ના કરાય એમ થોડો કરાય ફોન કુલોક છે તમને ખબર ના પડે આમાં હું કહું અલે આ તો હગો છે કે હું સાલે ફોને આવતો નહીં હું કહું જીવનજી તમને હા બોલો આજની રાત દુકાન જઈને સવારે વહેલા બસમાં બેહીને જતું રહું હા હા વાપર્યું? હા એડો ના તો રાતે માર ખાવાનું માર ઘેર રાખો મારા ઘેર હારું હેડો હવે તું શું કહેતો તું હાડું યા ઓને ખેમુજી કેમ બોલતા બોલતા જોઈ ક્યાં બાજી લે અલ્યા બધો હુળ ઉપડી ગયું છે પાછું નહીં ઝઘડો કરવો હું જતું રહ્યો પછી તમે ઝઘડામાં હું વાત કરો યાર ઈ, હાથું ઝઘડા ના હારા લાગે આટલી ઉંમરે હાખો કાળુજી તાય હાખો ભાઈઓ તો ખબર ના પડે ઈરો શેપટ કાઢી નાખું અઢાર તમારું કે હા. ફોટા મીટ મીટ પટાઈ જાવ પણ હજી કાળુજી વાલા હાથું પણ ના હારું લાગે એમાં ભાઈ એમ પછી આ તો કેવું થાય કે આ તો મૂર્ખું આ બે હાથું જણા ડબ્બા લાડે માર તો વચમાં રહું જ નહીં આ તો ખાલી લડાવું થોડા ઘણા પણ હું જ ને પછી પડું અને પછી બે ડબ્બા લાડીને પછી જતો રહું ઘેર હાથું હા આ પછી ગામમાં કેવું થાય ખબર છે તમને ખબર ના પડે કે એવાના પેલા હગો આયા તા એ ઝઘડો કરીને જ્યાં એવું કોઈ નહીં થાય હતા ખાલી તમે આજની રાત હા ખાઈ લો પછી કાલ તો આ લોહીની ધમરીઓ ઉડશ્યો આમ ધાર્યો આમ નો આમ. મારા હાડું તમને હું શું કહું છું કે હા. મારો વાયકન પછી આવવાનું કે નહીં આવવાનું કોક દારી આવું એમાં તમે ઝઘડા કરી મેળશો તો પછી હું તો નહીં આવું પાછું કાળુજી તારે આવવાનું જ છે હોય ને આવવાનું બીજા ચોય નહીં જવાનું પણ તમે આ જાશો ને આ જમીન શેકડી બારી જાશો બીજી ફેર આવશો ને એટલે લોહી બારશો લાલ બધું એવું ના લાલચ બારશો આપણે લેબડો લઈ લે હડો પેલો આપણી જા આપણો જીવ જતો પેલો લેબડો લઈને હેડજો લેબડો લઈ લો ઘટિયાનો હમણાં હાથું મહિના નહીં લડવું તમે લેબડો લઈને હેડજો લેલા ઈ જાતો લેલા નહીં જવું હાથું હારું ના લાગે લે હેડો